આપણે માઇક્રોસોફ્ટ ઓફિસ 2013 કોમ્પ્યુટરમાં કઈ રીતે ઇન્સ્ટોલ કરવું તે જોઈશું. સૌપ્રથમ તમારા કોમ્પ્યુટરમાં ઓપરેટિંગ સિસ્ટમ 32 બીટની છે કે 64 બીટની છે તે તેના પ્રોપર્ટીમાં જઈ અને ચેક કરો. ત્યારબાદ ડીવીડી ડ્રાઈવમાં ડિસ્ક ઇન્સર્ટ કરી તમારી ઓપરેટિંગ સિસ્ટમ મુજબનું ફોલ્ડર સિલેક્ટ કરો. ત્યારબાદ સેટઅપ ફાઇલ ઉપર ડબલ ક્લિક કરો અને ત્યાર પછી જોવા મળતા વિન્ડોમાં યસ પર ક્લિક કરો. ત્યારબાદ જોવા મળતા વિન્ડોમાં એક્સેપ્ટ ટર્મ્સ એન્ડ કન્ડિશન ઉપર ક્લિક કરી કન્ટિન્યુ ઉપર ક્લિક કરો. ઇન્સ્ટોલેશન સ્ટાર્ટ કરવા માટે ઇન્સ્ટોલ નાવ ઉપર ક્લિક કરો, જેથી ઇન્સ્ટોલેશન પ્રોસેસ સ્ટાર્ટ થશે. પ્રોસેસ પૂરી થાય ત્યાં સુધી રાહ જોવો અને ત્યારબાદ ક્લોઝ બટન ઉપર ક્લિક કરો. હવે તમે તમારા કોમ્પ્યુટરમાં MS ઓફિસ 2013 ઇન્સ્ટોલ થયેલું જોઈ શકશો. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને ઉપયોગી થશે. વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, શેર અને લાઈક જરૂર કરો.